હેલો ફ્રેન્ડ, સ્વાગત છે ફરીથી એકવાર તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે આમળાનો મુખવાસ અથવા તો તમે આમળાની કેન્ડી પણ કહી શકો છો તેની રેસિપી જોવાના છીએ। શિયાળો આવી ગયો છે અને આમળા બહુ જ હેલ્ધી હોય છે, તો આ રીતે બનાવી અને તમે ઘરના લોકોને જમાડી શકો છો। અને સાથે જ બે અલગ અલગ મેથડથી બનાવવાના છીએ। એકમાં વરાળે બાફીને કરવાનું છે અને એકમાં બાફ્યાની ઝંઝટ વગર જ આપણે મુખવાસ બનાવવાનો છે અને બહુ જ સરસ મુખવાસ બની જાય છે। અને બંને જ મેથડ જે છે તે બહુ જ ઇઝી છે અને તેનાથી મુખવાસ એકદમ બજાર જેવો જ ટેસ્ટી બને છે। તો આવો તેની રેસિપી જોઈ લઈએ। અને તેની પહેલાં જો તમને મારી રેસિપીઓ ગમે અને હજુ સુધી મારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી રેસિપીઓનું નોટિફિકેશન તમને મળતું રહે। તો સૌથી પહેલાં મેં અહીંયા 1 કિલો જેટલા આમળા લીધેલા છે અને આ આમળાને સારી રીતે ધોઈ અને નિતારી લીધેલા છે। જ્યારે પણ આપણે આમળા માટેનો મુખવાસ બનાવીએ ત્યારે જે પીળા કલરના અથવા તો યલોઇશ આમળા હોય તેને આપણે તેમાંથી કાઢી લેવાના છે। તેનું કારણ એ છે કે તે જલ્દીથી ખરાબ થઈ જાય છે, કારણ કે તે વધારે પડતા પાકા હોય છે અને તેનાથી આપણો જે મુખવાસ હોય એ પણ થોડો ડાર્કિશ બને છે, મીન્સ કે કાળા કલરનો બને છે। તો તેવા આમળાને આપણે દૂર કરી લેશું અને સૌથી પહેલાં આપણે અહીંયા બાફ્યા વગરનો જે મુખવાસ બને છે આમળાનો તેની મેથડ જોશું। તેનાથી બહુ જ ટેસ્ટી અને હેલ્ધી મુખવાસ બનાવી શકાય છે। તો સૌથી પહેલાં એના માટે મેં અહીંયા એક ઝીપલોક બેગ લીધેલી છે। જો તમારી પાસે આવી ઝીપલોક બેગ ન હોય તો તમે આ રીતે જે સામાન્ય શાકભાજીનું કોથળી કે જબલું આવે છે તેનો ઉપયોગ કરી શકો છો। તો સૌથી પહેલાં અહીંયા 1 કિલો આમળા છે તેમાંથી હું 250 ગ્રામ જેટલા આમળાને આ ઝીપલોક બેગમાં નાખી દઈશ અને ત્યારબાદ એને બંધ કરી અને 3 થી 4 દિવસ માટે આપણે ફ્રીઝરમાં રાખી દેવાના છે। ખાસ યાદ રાખજો, ફ્રીઝમાં નથી રાખવાના, પરંતુ ફ્રીઝર જે આપણું બરફનું ખાનું હોય તેમાં રાખવાના છે। તેનાથી જે આમળા છે એ સરસ મજાના એકદમ કડક ઠંડા થઈ જશે। તો આ રીતે તેને ફ્રીઝરનું જે ઉપરનો પાર્ટ હોય ફ્રીઝનો તેમાં આપણે 2 થી 3 દિવસ માટે રાખી દઈશું ઠંડા કરવા। તો હવે આપણે બીજી મેથડ તરફ આગળ વધીએ। તેની પહેલાં મેં આગળ જેમ વાત કરેલી કે બહુ પાકા આમળા હોય આ રીતના પીળા, તેને આપણે તેમાંથી દૂર કરી લઈશું, જેથી આપણો જે મુખવાસ છે તે એકદમ સારો બને। તો હવે આપણે આ જે બાકી બચેલા આમળા છે તેને વરાળે બાફી લેવાના છે। ખાસ ધ્યાનમાં રાખજો, કુકરમાં નથી બાફવાના, તેને પાણીમાં નથી અડવા દેવાના। એટલે કે આપણે ઢોકળિયું કે આ રીતનું કોઈ સ્ટીમર હોય તેમાં ઉપર પ્લેટમાં આ રીતે જે આમળા છે તેને રાખી દેવાના અને નીચે પાણીથી તેને બાફી લેવાના છે। આમ કરવાથી તેની અંદર પાણી નહીં જાય અને વરાળે તે સારી રીતે બફાઈ જશે અને આપણો જે મુખવાસ છે એકદમ સરસ બનશે। તો હવે સ્ટીમરને ચાલુ કરી અને ઢાંકણને બંધ કરી દઈશું। તો એપ્રોક્સ 10 મિનિટમાં આ રીતે સરસ મજાના આપણા જે આમળા છે તે બફાઈ જશે। બાફવામાં પણ ખાસ ધ્યાન રાખવાનું છે, વધારે પડતા બફાઈ ન જાય તેનું ધ્યાન રાખવાનું છે, મીન્સ કે 90% જેવા જ તેને બાફવાના છે। તો હવે આપણે તેને બહાર કાઢી અને થોડા ઠંડા કરી લેશું। આ રીતે એક પ્લેટમાં કાઢી લીધેલા છે અને હવે આપણે તેને આ રીતે થોડું ઉપર કે નીચેની સાઈડ પ્રેસ કરશું એટલે આ જે આમળા છે તે પોતાના બીમાંથી ઇઝીલી આ રીતે નીકળી જશે। તો બાકીના બધા જ આમળામાંથી આપણે બીને કાઢી લેશું અને આ રીતની તેની ચીરોને બનાવી લેવાની છે। તો અહીંયા આપણા આમળાની બધી જ ચીરો આ રીતે અલગ થઈ ગઈ છે અને સાથે જ અહીંયા મેં આમળાની જે ઉપરની છાલ હોય તેને પણ સાથે કાઢી લીધેલી છે। જો તમારે રાખવી હોય તો તમે રાખી શકો છો અથવા તો કાચા આમળાની છાલ ઉતારી અને પછી પણ બાફવા માટે રાખી શકો છો। તો એ ટોટલી ઓપ્શનલ છે, તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ મેથડનો ઉપયોગ કરી શકો છો, પરંતુ આ રીતે તમે છાલ કાઢી લેશો તો જે આપણો આમળાનો મુખવાસ છે તે એકદમ વ્હાઈટ બને છે। માટે જો શક્ય હોય તો તમે છાલ ઉતારી લો તો વધારે સારું। તો હવે આપણા જે આ આમળા છે તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને આ જે બાઉલ વાપરો તમે તે કાચનું અથવા તો સ્ટીલનું હોય તેવું લેવાનું છે, એલ્યુમિનિયમનું નથી લેવાનું। તો હવે આ આમળામાં આપણે દળેલી ખાંડ એડ કરવાની છે ગળપણ માટે। તો અહીંયા મેં ઘરે જ મિક્સર જારમાં ખાંડને દળી લીધેલી છે અને એપ્રોક્સ 500 ગ્રામ આમળાની સામે મેં 300 થી 350 જેટલી ગ્રામ ખાંડ લીધેલી છે। તો હવે આપણે આ ખાંડને તેમાં એડ કરી અને તેને સારી રીતે ચલાવી અને આ રીતે મિક્સ કરી દઈશું। તો હવે આપણે જે આ મુખવાસ છે તેને તડકે 3 થી 4 દિવસ માટે રાખી દેવાનો છે અને તેના ઉપર કોઈ કપડું બાંધી શકો છો અથવા તો આ રીતનો કોઈ આંખ હોય તેને ઢાંકીને રાખી શકો છો, જેથી તેમાં સૂર્યપ્રકાશ સીધો લાગી શકે અને જે ખાંડ હોય એ ઓગળે અને જે આમળા હોય તેમાં સારી રીતે ઓબ્ઝર્વ થઈ જાય।
અને આ આમળાને રોજ તડકે મૂકી અને લઈએ ત્યારે એમ 2 વખત સારી રીતે ચલાવી અને મિક્સ કરી અને પછી જ પાછા તડકે મૂકવાના. આમ કરવાથી તેમાં ખાંડ સારી રીતે મિક્સ થતી જશે. તો 4 દિવસ બાદ હવે આપણે આ જે આમળા છે તેને આ ખાંડની ચાસણીમાંથી બહાર કાઢી લેવાના છે. તો અહીંયા મેં આ રીતે પ્લાસ્ટિકનો આંક લીધેલો છે. તમારી પાસે કોઈ પણ આવું કાણાવાળું અવેલેબલ હોય વાસણ, તેમાં તમે આ જે આમળા હોય તેને બહાર કાઢી શકો છો. તો બધા જ આમળાને આપણે તેમાં લઈ લેશું, જેથી તેની જે ચાસણી હોય ખાંડની તે આ રીતે સારી રીતે નીતરી જાય. તો 1 કલાક આપણે આ આમળાને આમનામ જ રહેવા દેવાના છે, જેથી તેમાંથી સારી રીતે આ રીતે ચાસણી નીતરી જાય. અને આ ચાસણીને પણ ફેંકવાની નથી. આગળ આપણે જે આમળાના મુખવાસ બનાવવાનો છે તેમાં આપણે તેનો ઉપયોગ કરવાનો. 1 કલાક બાદ હવે આપણે આમળાને ફરીથી 4 થી 5 દિવસ માટે રોજ તડકે સૂકવવા માટે રાખી દેવાના છે, જેથી આપણો જે આમળાનો મુખવાસ છે એ સરસ મજાનો ડ્રાય થઈ અને તૈયાર થઈ જાય. તો હવે 4-5 દિવસ પછી જોઈશું. તો હવે બીજી મેથડ તરફ આગળ વધીએ. તો આપણે જે ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખેલા તેને પણ 3-4 દિવસ થઈ ગયા છે. તો આમળાને હવે બહાર કાઢી અને તેને નોર્મલ કરવા માટે આપણે એક બાઉલમાં પાણી લઈ અને 1 કલાક માટે તેને પાણીમાં રાખી દેવાના છે. કારણ કે ફ્રીઝરમાં મૂકેલા હોવાથી તે એકદમ કડક થઈ ગયા હોય અને તેના ચીરા ન થાય, તે એકદમ જામી જાય, બરફ થઈ જાય. એટલે તેને નોર્મલ ઢીલા કરવા માટે 1 કલાક માટે આ રીતે તેને પાણીમાં રાખી દેવાના છે. તો હવે 1 કલાક બાદ એ નોર્મલ થઈ ગયા છે અને આ રીતે આપણે તેને દબાવીએ તો તે એકદમ આ રીતે એકદમ પોચા થઈ જાય છે. તો હવે આપણે અહીંયા આ સ્ટેજ પર તેનું જે પાણી હોય તે નિતારી લેવાનું છે. તો બધા જ આમળાને આપણે સારી રીતે દબાવી અને આ રીતે તેનું બધું જ જે પાણી હોય તે નીચવી લેવાનું છે. અને આ પ્રોસેસને પણ ખાસ ફોલો કરજો, બિલકુલ સ્કીપ નહીં કરતા. તો બધું જ પાણી નીચવાઈ જાય એટલે હવે આપણે આ છરીની મદદથી આમળા જે હોય તેને આ રીતે કટ લગાવી દેવાની છે. અહીંયા આમળા કાચા છે એટલે એ ઇઝીલી નહીં નીકળે. તો હવે અહીંયા બધી જ ચીરો છે આમળાની એ નીકળી ગઈ છે. અને શરૂઆતમાં તમને આ રીતે આમળાની જે ચીરો છે એ થોડી દબાયેલી અથવા તો ચીમડાયેલી લાગશે, પરંતુ ચિંતા નહીં કરતા, તે ચાસણીમાં આવશે એટલે ફૂલાઈ અને ફરીથી સરસ થઈ જશે. તો હવે આપણે જે ચાસણી નિતારીને રાખેલી અગાઉ જે મુખવાસ બનાવવા માટે લીધેલી તે જ ચાસણીનો અહીંયા ફરીથી ઉપયોગ કરવાનો છે. તો આ જે ચીરો કરીને રાખેલી છે તેને આ ચાસણીમાં એડ કરી અને ચલાવી અને મિક્સ કરી દેશું. પણ જો તમારે આ રીતે મુખવાસ ન બનાવવો હોય અને આ રીતે ચાસણી ન હોય તો તમારે આ સ્ટેજ પર આ જે ચીરો છે તેમાં દળેલી ખાંડ એડ કરી દેવાની ચાસણીની જગ્યાએ. તો અહીંયા આપણે ચાસણીને ચલાવી અને સારી રીતે મિક્સ કરી દઈશું અને બીજી અડધા કપ જેટલી વધારે ખાંડ એડ કરું છું, કારણ કે જે અગાઉ ચૂસાઈ ગઈ હોય ખાંડ તો આ મુખવાસમાં આ ખાંડ ઓછી ના પડે, માટે આપણે અડધા કપ જેટલી ખાંડ એડ કરી દઈશું. અને હવે આપણે તેને તડકે કપડું બાંધી અને આ રીતે 3 થી 4 દિવસ માટે રાખી દેવાનું છે. તો વચમાં તેને ચલાવતા પણ જવાનું છે, જેથી તેમાં ખાંડ જે હોય એ સારી રીતે મિક્સ થતી રહે. અને હવે બીજા દિવસે આ મુખવાસમાં આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાનું છે. જો તમે આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નહીં ઉમેરો તો તમારો જે મુખવાસ છે એ દેખાવમાં એકદમ કાળો થઈ જશે અને તમને જમવો પણ નહીં ગમે એવો બનશે. તો અહીંયા આપણે લીંબુનો રસ એડ કરવાનો છે, જેથી આપણો જે મુખવાસ હોય એ કાળો નહીં થાય. તો બીજા દિવસે આપણે આ સ્ટેજ પર 1 થી 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી અને તેને ચલાવી અને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી જે મુખવાસ હોય એ વ્હાઈટ રહેશે અને કાળો નહીં થાય. તો આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સને નાખવાનું નહીં ભૂલતા, નહીંતર તમારો મુખવાસ બહુ જ કાળો બનશે અને જમવા લાયક નહીં બને. તો ફરીથી તેને ચલાવી અને ફરીથી આપણે તેને 3 દિવસ માટે તડકે રાખી દેવાનું છે. તો હવે 4 દિવસ બાદ બાફીને આપણે જે મુખવાસ બનાવેલો તે આ રીતે સરસ મજાનો એકદમ ડ્રાય થઈ અને તૈયાર થઈ ગયો છે, જે ટેસ્ટમાં પણ બહુ જ સરસ બને છે અને લુકમાં પણ એકદમ વ્હાઈટ બને છે. તો હવે લાસ્ટ આપણે તેમાં દળેલી ખાંડ એડ કરી દઈશું, જેથી તેનો જે લુક છે તે એકદમ બજાર જેવો જ આવી જાય અને તેમાં થોડી ગળપણનું પ્રમાણ પણ વધી જાય અને મીઠાશ આવી જાય. તો દળેલી ખાંડ એડ કરી અને ચલાવી અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોશો તો એકદમ વ્હાઈટ બને છે અને બહુ જ ટેસ્ટી બને છે. તો એક આપણો આમળાનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. અને બીજી તરફ અહીંયા 3 થી 4 દિવસ બાદ આપણા જે આમળા છે તે ચાસણી પી અને સરસ તૈયાર થઈ ગયા છે. તમે જોશો તો બહુ જ થોડી ચાસણી બચશે. આ જે મેથડથી તમે મુખવાસ બનાવશો તો એ જે ખાંડની ચાસણી હોય તે ઘણી ઓબ્ઝર્વ કરી લે છે. સ્ટાર્ટિંગમાં તમે જોશો તો એ ઘણી ચીમડાયેલી ચીરો હતી, પરંતુ અત્યારે સરસ ફૂલાઈ અને રસ પી અને મોટી થઈ ગઈ છે. તો હવે આ ચીરોને પણ આપણે ચાસણીમાંથી બહાર કાઢી અને પ્લેટમાં રાખી દઈશું. અને આ જે થોડી ચાસણી બચી છે તેને પણ ફેંકી ન દેતા તેનું આમળાનું શરબત અથવા તો લીંબુને નીચવી અને તેનું બીજા શરબતમાં ચાસણી તરીકે ઉપયોગ લઈ શકો છો.
તો હવે આ જે જીરો છે તેને આપણે રોજ 3 થી 4 દિવસ તડકે સારી રીતે સૂકવી દેવાની છે, જેથી તે એકદમ ડ્રાય થઈ જાય। તો 4 થી 5 દિવસ બાદ આપણી જે આમળાની ચીરો છે એ સરસ મજાની સુકાઈ અને એકદમ ડ્રાય થઈ ગઈ છે અને એકદમ ભરાવદાર ચીરો છે, કારણ કે આપણે આ મુખવાસને બાફ્યો નથી, એમનામ જ કાચા બનાવ્યા છે। તો તેમાંથી જે ન્યુટ્રિશન છે તે પણ એમનામ રહે છે, કારણ કે ઘણી વખત ઘણા લોકોને હોય કે આમળાને તમે બાફો તો એમાંથી તમારું ન્યુટ્રિશન જતું રહે, તો આ મુખવાસમાં એ પ્રોબ્લેમ પણ નહીં રહે। તો તેના પર આપણે ફરીથી જે દળેલી ખાંડ હોય તેને મિક્સ કરી દઈશું, જેથી તેનો જે લુક છે તે એકદમ બજાર જેવો જ આવી જાય અને ગળપણનું પ્રમાણ પણ થોડું વધી જાય અને મીઠાશ આવી જાય। તો ખાંડ નાખી અને તેને સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું। અને કમ્પેરિઝને આ જે મુખવાસ છે એ થોડો સોફ્ટ બને છે, એકદમ પોચી ચીરો બને છે। જે બાફીને બનાવી છે તે થોડી કડક બને છે, જ્યારે આ એકદમ પોચી બને છે અને એનો જે ટેસ્ટ છે તેની ખટાશ, તુરાશ, ગળપણ એ બધું જ જળવાઈ રહે છે। તો બંને મુખવાસ સારા જ બને છે ટેસ્ટમાં। આ થોડો સોફ્ટ બને છે અને તો પેલો જે મુખવાસ છે તે થોડો કઠણ બને છે। તો તમે તમારી અનુકૂળતા પ્રમાણે આ બંનેમાંથી કોઈ પણ એક મેથડનો ઉપયોગ કરી અને આમળાનો મુખવાસ બનાવી શકો છો, બહુ જ સરસ બને છે। અને એકલા આમળા બાળકો કે મોટા કોઈને નથી ભાવતા હોતા, તો આ રીતે તમે મુખવાસ બનાવી અને સ્ટોર કરી શકો છો 12 માસ માટે, અને નાનાથી મોટા દરેક લોકોને આ મુખવાસ ચોક્કસથી ભાવશે। તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો, અને જો તમને મારી રેસીપીઓ ગમે અને હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો, અને જો બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીઓનું નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં આવી જાય। તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે।